હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ કિચન ક્વીન્સ। આજે હું તમારા માટે હિમોગ્લોબિન તથા દરેક રોગમાં ફાયદાકારક તેવા બીટના જ્યુસની રેસીપી લઈને આવી છું। તે આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમ માટે પણ ખૂબ જ ઉપયોગી છે। તો આજના આ વિડીયોમાં બીટના જ્યુસના 5 ફાયદા તથા બીટમાં રહેલા 5 વિટામિન જણાવીશ। આ બીટમાં મેગ્નેશિયમ, ફોસ્ફરસ તથા અન્ય પ્રકારના વિટામિન અને પ્રોટીન હોય છે, જે આપણી રોગપ્રતિકારક શક્તિ વધુ સારી બનાવે છે। સૌપ્રથમ આપણે અહીં એક ચોપ્ડ બીટ લઈશું, થોડી કોથમીર, લીંબુ એક પિંચ જેટલું મીઠું, સાકર, એક ચોપ્ડ ટમેટું લઈશું। મિક્સી જારમાં આપણે અહીં બીટ એડ કરીશું, ટમેટા એડ કરીશું, ત્યારબાદ કોથમીરને વોશ કરીને એડ કરીશું। ત્યારબાદ થોડી સાકર એડ કરીશું। આમાં આપણે ખાંડનો ઉપયોગ નહીં કરીએ, કારણ કે તેમાં કેમિકલની પ્રોસેસ થયેલી હોય છે। હવે આપણે પિંચ જેટલું મીઠું એડ કરીશું। અહીંયા મીઠું એકદમ જ ઓપ્શનલ છે। ત્યારબાદ એક લીંબુનો રસ એડ કરીશું, જે આપણી સ્કિન ગ્લોઈંગ માટે પણ ઉપયોગી છે। આ બીટનો જ્યુસ હિમોગ્લોબિન વધારવામાં પણ ઉપયોગી। હવે આ જ્યુસને ગ્રાઇન્ડ કરીશું। વ્યવસ્થિત ક્રશ કરી લઈશું। હવે તૈયાર થયેલો જ્યુસ ગળણીની મદદથી ગાળી લઈશું। આ રીતે આ જ્યુસ પીવામાં એકદમ જ ટેસ્ટી લાગે છે। આ બીટનો જ્યુસ પીવાથી ઘણા પ્રકારના વાયરસથી બચી શકાય છે તથા હાઈ બીપીની સમસ્યા માટે પણ ખૂબ જ લાભદાયી છે। દરરોજ 1 કપ બીટનો જ્યુસ પીવાથી 1 કલાકમાં જ હાઈ બીપી કંટ્રોલમાં આવી જાય છે। આ બીટના જ્યુસમાં કોથમીરનો ઉપયોગ કરેલ છે, જે આપણી આંખની રોશની વધારવા માટે ખૂબ જ ફાયદાકારક બને છે। તો તૈયાર છે આપણો ટેસ્ટી અને હેલ્ધી બીટનો જ્યુસ। તમે આ જ્યુસ રોજ પણ લઈ શકો છો અને અઠવાડિયામાં 1 વખત પણ લઈ શકો છો। તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ ફોર ધીસ વોચિંગ વિડીયો। બાય ફ્રેન્ડ।